ઇઝી એન્ડ ટેસ્ટી રેસિપીમાં આપનું સ્વાગત છે। હું છું કુમુદ સોલંકી। આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત, જે ગરમીઓમાં બહુ ઠંડક આપે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે। આને એકવાર બનાવીને સ્ટોર કરી શકાય છે અને જ્યારે મન થાય ત્યારે 1 મિનિટમાં બનાવીને ઉપયોગમાં લઈ શકાય છે। તો ચાલો આપણે બનાવીએ કાચી કેરીનું શરબત। શરબત બનાવવા માટે આપણે અહીં 2 મોટી સાઇઝની કેરી લીધી છે, જેનું વજન આશરે 500 થી 600 ગ્રામ જેટલું છે। કેરીની છાલ કાઢીને તેના ટુકડા કરી લઈશું અને કુકરમાં 2 સીટી થાય ત્યાં સુધી બાફી લઈશું। શરબત બનાવવા માટે મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે। સાકર અને કેરીનું પ્રમાણ આપણે સરખું રાખીશું। તમે અહીંયા ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ સાકરમાં કોઈ હાર્મફુલ કેમિકલ હોતા નથી અને તેની તાસીર પણ ઠંડી હોય છે। સાકર થોડી કડક હોય છે, એટલે પહેલાં તેને આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું અને પછી મિક્સરમાં તેનો પાવડર તૈયાર કરીશું। ડાયરેક્ટ મિક્સરમાં દળવાથી મિક્સરની બ્લેડ તૂટી જવાની શક્યતા રહે છે। હવે આ દળેલી સાકરને એક વાસણમાં નાખી 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું। આ મિશ્રણને થોડીવાર હલાવતા રહીશું। તમે અહીંયા સાકરના બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। કોઈપણ વાનગી માટે ખાંડ અને સાકરનું સિરપ તૈયાર કરીએ ત્યારે તેમાંથી કેમિકલનો કચરો કાઢવો ખૂબ જ જરૂરી છે। તેના માટે આપણે તેમાં 2 થી 3 ચમચી દૂધ નાખીશું, તો થોડીવારમાં કચરો ઉપર આવી જશે અને તેને કાઢી લઈશું। જુઓ, આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। તેનો કલર પણ સરસ દેખાઈ રહ્યો છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। કેરીના પીસ સરસ બફાઈ ગયા છે અને પલ્પ ઠંડો પણ થઈ ગયો છે। હવે આપણે તેમાં 1 ચમચી સંચળ, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અને 1 વાટકી જેટલા ફુદીનો નાખીશું। ફુદીનો આપણે થોડો જ લઈશું। હવે તેને મિક્સરમાં ક્રશ કરીને પલ્પ બનાવી લઈશું। કેરીના પલ્પને સાકરના સિરપમાં નાખીને ગેસની ફ્લેમ ઓન કરી લઈશું અને કેરીના પલ્પને સિરપમાં બરાબર મિક્સ કરી લઈશું। કેરીના પલ્પને સિરપમાં મિક્સ થતાં લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગશે। હવે આપણે તેમાં થોડો ખાવાનો ગ્રીન કલર નાખીશું, જેનાથી શરબતનો કલર સરસ લાગે છે। તમે કલર સ્કીપ પણ કરી શકો છો, એનાથી સ્વાદમાં કોઈ ફરક પડશે નહીં। આપણું શરબતનું સિરપ તૈયાર થઈ ગયું છે। તેને કાચની બરણીમાં ભરીને તમે 6 થી 8 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ મન થાય ત્યારે 3 ચમચી જેટલા સિરપમાં પાણી મિક્સ કરીને ઠંડા ઠંડા શરબતનો આનંદ લઈ શકો છો। મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરશો। ફરી મળીશું નવી રેસીપી સાથે। જય શ્રી કૃષ્ણ।